ઝાલરી રો વાગી રે હો માં ઝેણી ઝેણી ઝાલરીઓ વાગી રે હો મારે દશા મારમાં વાર આવી જા રે હો માં હે મારી દશામાં રમવા આવ્યા રે હો માં હે મારી સૈયરો સાથે ઘૂમતી રમતી રે હો માં રૂમ ઝુમ આવે રમતી ઘૂમતી રે હો માં જેણી જેણી ઝાલરી રો વાગી રે હો માં ઝેણી ઝેણી ઝાલરીઓ વાગી રે હો ઓ મારી દશા મારમાં વાર આવી રે હો મા હે મારી દશામાં રમવા આવી રે હો માં જોયું ને મોટા ભાઈ, અરે 1000 વીઘા જમીન પર જેનું રાજ છે એનું નામ છે વનરાજ. અરે સહી કરવાની ના પાડતો તો આવડો છરો ગળા પર મેલ્યો ને ફટાફટ સહી કરી દીધી. 100 વીઘા જમીન આપણી. હા, એમ તમે લાડ લડાવો એમ નહીં ચાલે. છરા મૂકો આપણે તો દસ્તાવેજ થશે. એ આ લાલિયો કેમ દોડતો આવે છે? રામ રામ મૂકી કાકા. રામ રામ. બોલ, હું હતું. લ્યા આમ હાફે છે હડકાય કૂતરું વાહે પડ્યું કે હું? બાપા મારી વાહે નહીં તમારી વાહે પડ્યું લાગે છે. એ ગોલકીના, હું બોલે છે એનું ભાન છે ને? ના ભૂખી બાપા ના. પેલો નરસિંહ આખા ગામને ભેળું કરીને તમારી જગ્યામાં દશામાનું મંદિર બનાવવાની તૈયારી કરે છે. જોયું ને મોટા ભાઈ, આ તમે ધીરો પણ કરો છો એમાં આ નરસિંહ જેવા આપણી જમીન તો હું કોક દી આપણા ઘર ઉપર કબજો કરી બેસે. ટાઢો પડ વનરાજ, હવે ક્યાં સુધી પણ ટાઢો પડ વનરાજ, ટાઢો પડ. કોતરું જ્યારે હડકાયું થયું હોય ને ત્યારે ની હામે કરડવા ન જવાય. તો મોકો જોઈને એની ગરદન મરોડી ન ખાય. આ પણ એવું ન થાય કે મોકો જોવામાં વાત વણસી જાય, સમજ્યા? હા, આ નરસિંહ અને ગોમતીએ ભેગા થઈને જ, હું તો કહું છું એમણે ભેગા થઈને જ આ જિલ્લા પંચાયત વાળાને બોલાયા છે. એટલે જ હું ને રઘો આજે ને આજે જઈને એના રામ નામ સત્ય કરી નાખીએ. એટલે ના રહેગા બાંસ ને ના બચેગી બાંસુરી. પછી મંદિરમાં પછી દશામાની મૂર્તિ નહીં, એનો પાળિયો રોપાશે મોટા ભાઈ, પાળિયો. હા, ચારે કોર જેનું હોય રાજ એનું નામ છે વનરાજ. લે મોજ કર. ઘણી ખમ્મા બાપુ. જા. આવો સાહેબ. શું વાત છે સાહેબ? તમે? હું આ ગામનો સરપંચ છું સાહેબ. અમોને વાત મળી છે કે આ ગામની ગૌચર જમીન ઉપર કોઈ જમીનદારે પેશકદમી કરીને જમીન પચાવી પાડી છે. હા સાહેબ, વાત હાવ સાચી છે. ગામ બધું જાણે છે. પણ એ મુખીની સામે કોણ પડે સાહેબ? કોણ છે એ મુખી? સાહેબ, અમને શા માટે આ લફડામાં પાડો છો? અને જમીન ક્યાં આવી? આ નેડિયાની સામે જમીન દેખાય છે સાહેબ. હા, દેખાય છે. અમારું નામ લેતા નહીં સાહેબ, નકર અમારા ગામમાં રહેવું ભારે પડી જશે સાહેબ. ભલે, કાયદો કાયદાની રીતે કામ કરશે. સારું સાહેબ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એને બરાબર પાઠ ભણાવવો પડશે. જવા દો.
આ દેખાય એ બધી જમીન આપણી છે. શાબાશ વનરાજ, શાબાશ. પધારો ઓફિસર. આ ધરમપુર ગામમાં તમારું સ્વાગત છે. આમ સરકારી અમલદાર થઈને આમ ગામની ભાગોળે ઊભા છો? બોલો, શું કામ આવવું પડ્યું? બસ આપની ખાતરદારી કરવા માટે. એ ઓફિસર, વનરાજ, શાંત. સાહેબ નવા છે. પહેલા એમને પાણી પાઓ. એટલે સાંભળો છો કોઈ? પાણી પાઓ. મુખી, મને પાણીની જરૂર નથી. હું આ જમીન ગામવાળાને સુપ્રત કરવા આવ્યો છું. એ માપમાં રહેજે. બાકી આ ધરમપુર ગામ છે, અહીંયા ખાલી વનરાજનું રાજ ચાલે છે. શાંત વનરાજ, શાંત. આ સાહેબ જ નવા છે, એમને નીતિ નિયમોની કઈ ખબર જ નથી. સાહેબ, તમારે ડેલી આવી જાજો, વ્યવહાર સમજી લઈશું. મુખી, હું લેણ દેણનો વ્યવહાર કરવા માટે નથી આવ્યો. હું ગામની જમીન ગામવાળાને સુપ્રત કરવા માટે જ આવ્યો છું. એ ઓફિસર, ઓફિસર રહીશું તારી ઓફિસમાં, આ ધરમપુર ગામમાં નહીં, સમજો? સીધી રીતે મારી વાત સાંભળી લે અને મુખી કહેશે એ વ્યવહાર લઈને ઘર ભેગો થા. બાકી આ ગામમાંથી જીવતો નહીં જવા દઉં તને. હા, એ કાયદો કાયદાની રીતે જ કામ કરશે. આ જમીન ગામવાળાને હું ગમે તે હિસાબે પાછી અપાવીને જ રહીશ. ઓફિસર, અહીંયા કાયદો પણ અમે છે અને કાનૂન પણ અમે છીએ. એ રગલા, લાય, મને કાયદો શીખવાડે છે. પાંચામુખી નામ છે મારું. આ ગામમાં પણ એ જ થાય છે. હું ધારું જે કોઈ ના માને મારું, એના જીવનમાં થાય અંધારું. પાંચામુખી નામ છે મારું. ગ્રામજનો, આજે આપણે એટલા માટે ભેગા થયા છીએ કે ગામની ગૌચર જમીનમાં આપણે દશામાનું મંદિર બનાવવું છે. પણ એ જમીન મુખીએ પચાવી પાડી છે. મેં બહુ મહેનત કરી, પણ મુખીના ત્રાસથી હું એકલો પડી ગયો છું. સરપંચ બાપા, તમારી વાત હાવ સાચી. પણ આખું ગામ જાણે છે કે મુખી માથાભારે માણસ છે. એની સામે બોલશે કોણ? અરે તમારી વાત હાવ સાચી છે. તળાવમાં રહી અને મગર હાથે આપણે વેર કરવા. તાલુકા કલેક્ટર કરને જાહેરમાં મારી તોય નાખ્યો. ના કરી ફરિયાદ કે ના કર્યું પંચનામું. ક્યાંથી ફરિયાદ થાય પણ ભાઈ? પોલીસ એની, વકીલ એના, ઉપર સુધીની પહોંચ એની. આપણે રહ્યા નાના માણા, આપણું શું આવે ભાઈ એની સામે? કાંઈ નો આવે આપણું. અને એટલે જ કહું છું સરપંચ બાપા, આ બધી માથાકૂટ મૂકી દ્યો. ગૌચરની જમીનનું જે થાવું છે એ થાશે. અને વાત રહી દશામાના મંદિરની,
હા. તો એ માની ઈચ્છા હશે તો એ મંદિર બનશે. બાકી આ માથાકૂટમાં આપણે નાના માણસને પડાય નહીં. આપણે રહ્યા બાળ બચ્ચા વાળા માણસ અને માથા ભારે માણસ રહ્યો મુખી. કાલ હવારે આપણા છોકરાઓ માથે ઘા કરી લે ને તો આપણે કોક કાળી ટીલીમાં બેહી જાય બાપા. સાચી વાત, સાચી વાત. સાચી ભાઈ તમારી. હાલ હાલ આજ તો આ લોકો જોડે બધી વાતો કરવી જ પડશે. હા, આખા ગામમાં એક જ ચર્ચા ચાલે છે, મુખી મુખી ને મુખી. અરે ક્યાં સુધી તમે લોકો મુખીથી ડરતા રહેશો? હા, આજે આપણા ગામનું ગોચર તો આવતીકાલે આપણા ગામના ખેતર. ક્યાં સુધી આ મુખીથી ડરશો? રતિભાઈની વાત સાચી છે. અને કાન ખોલીને સાંભળી લો, ધરમપુર ગામના ગોચરમાં દશામાનું મંદિર બનશે જ, અને એના માટે સૌથી પહેલું બલિદાન હું આપીશ. સરપંચ સાહેબ, નરસિંહ તો ગાંડો થઈ ગયો છે, ગાંડો. અને આખું ગામ જાણે છે કે મુખી માથા ભારે માણસ છે. હાથે કરીને મોતના મોઢામાં હાથ ન દેવા જવાય. વાત સાચી છે ભાઈ તમારી. હા, પારકી પરોજણમાં કાંઈ ના પડાય. હા ભાઈ. હા, મારો ધણી ગાંડો થઈ ગયો છે. શરમ નથી આવતી? હા, શરમ નથી આવતી? ગાવડી ના મીઠા દૂધ પીવાશે ને તો ઈ ગાવની રક્ષા હારું મારો ધણી મરી મીટશે ને તોય મને પરવા નથી. પારકે પંચાત? હા, પારકે પંચાત લ્યો લો અને પહેરી લે બંગડિયું. અને જે દી મુખી તમારી વહુ દીકરીઓના બાવડા ઝાલે ને એ દી આ બંગડીઓ પહેરીને રાહડા લેજો. અને સાંભળો, આ બંગડી ગામ લોકો નહીં પણ આપણા ગામનો મુખી પહેરશે. અને મને સોગંદ છે માં ધરતીની, અને મને સોગંદ છે માં દશામાની, કે જ્યાં સુધી ધરમપુર ગામની ગોચરમાં દશામાનું મંદિર નહીં બને ત્યાં સુધી આપણે ઝપીને બેસીશું નહીં. અને એના માટે મારે મારા જીવનું બલિદાન આપવું પડે તો આપીશ. પણ ગામમાં ગોચરની જમીનમાં દશામાનું મંદિર તો બનશે જ. સાંભળ્યું છે કે તમે બધા ભેગા થઈને ઓલી ગૌચરની જમીનની વાત કરો છો. અરે ખબરદાર કોઈ જમીનની વાત કરી છે તો હરામખોરો તમારા ચામડા ઉધાડી લઈશ. એ જમીન ના તો ગૌચરની છે અને ના તો તમારા બાપની કે તમે એના ઉપર દશામાનું મંદિર બનાવવાની વાત કરો છો. કાન ખોલીને એક વાત યાદ રાખજો, એ જમીન છે તો આ વનરાજની. ચારે કોર જેનું ચાલે છે રાજ, એનું નામ વનરાજ. ખબરદાર આજ પછી એ જમીનની વાત તમારા મોઢેથી નીકળી છે તો માથા ઉતારી લઈશ. રગલા, હવે જેને જીવ વાલો હોય અહીંથી નીકળી જાય. તને જીવ વાલો નથી કેમ? અરે તારો નહીં, તારી બૈરીનો તો વિચાર કરવો તો. માથું વાડી નાખીશ કીધું તું ને મેં. વનરાજ, પાપનો ઘડો ભરાઈ ગયો છે. દશામાનું મંદિર તો ગોચરની જમીનમાં જ બનશે. એમ? હા. અરે બાપરે, હું તો ડરી ગયો. તારી ચરબી તો આજે ઉતરશે, પણ તારા માથાની હારે. આમલા, મારા માણસ પર હાથ ઉપાડે છે. પકડો. અને તારો જીવ વાલો નથી નહીં. આજે આ તારી હગી નહીં થાય. ગોમતી, ગોમતી તું જિગ્નેશને લઈને ભાગ. ભાગ ગોમતી, ભાગ. ક્યાં જશે ભાગી ભાગીને? હે, રહેશે તો આ ગામમાં જ ને. આ વનરાજના ક્રોધમાંથી એ બચી નહીં શકે. પહેલા તને મારીશ, પછી તારી બૈરીને મારીશ. તારા છોકરાનો તો હું ટુકડા કરીશ. નાના નાના ટુકડા. મને દયા નહીં આવે. અને એમે
એમે મારી એ ગૌચરની જમીન કોકનું લોહી પીધા વગર મારી નહીં થાય. ભોગ માંગે છે, ભોગ. ગોમતી વનજ ત્યાં શું કર્યું? મારી દશામાં તને નહીં છોડે. અરે હાથ! મારી દશામાં તને નહીં છોડે. અરે જા! અરે બહુ જોઈ તારી દશામાં. રાજા! જય દશામાં. કેમ સરપંચ? ના બચાવ તારી દશા મારીએ? હા? ઓય! હવે ઓલી ગોમતી અને એના છોકરાનો વારો. જવાબ! પાંચો મુખી નામ છે મારું. આગમય થાય છે, હું ધારું. હજુ ભગાય એટલું ભાગ, પણ આજે તને જીવથી મારી નાખીશ. હે મધુશ્યામા, મધુશ્યામા, આવ બેટા, આવ અહીંયા. હે મધુશ્યામા, મધુશ્યામા, મને નથી લાગતું કે આ પાપીઓ મને જીવવા દેશે. મધુશ્યામા, આસ્તે મારા દીકરાને તારે હવાલે કરું છું. મત આસ્તે તું જેની માં ને તું જેનો બાપ છે. માં, અમારો દીકરો નહીં, પણ હવે તારો દીકરો છે. દશામાનો દીકરો. હા માં, દશામાનો દીકરો, દશામાનો દીકરો. બેટા, તું અહીંયા સંતાઈ જશે. હું ના આવું ને ત્યાં સુધી તું અહીંયા સંતાઈ રહેશે. તું અહીંયા જ રહેજે. હા બેટા.
એય, જોયે જાય ગોમતી. હા હે ગોમતી, જય માધવશ્યામા. હે ગોમતી, બહુ દોડાયો તે મને નહીં? હે? ભાગ ભાગ, હજુ ભાગ, ભાગ ને. હે હે હે, તારો છોકરો ક્યાં ગયો? તારા ધણીને તો મેં મારી નાખ્યો, હવે તને ને પછી તારા છોકરાને પણ નહીં છોડું. હા! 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 ચલો એ! ખતમ કરી નાખ્યો સાલીનો ખેલ. પાંચો મુખી નામ છે મારું. આ ગામમાં એસ થાય જે હું છે તારું. ન માને છે કોઈ આ ગામમાં મારું, એના જીવનમાં થાય ઘોર અંધારું. વાહ મોટા ભાઈ વાહ, જોયું ને તમે? હવે આજે દશામાના મંદિરનું મુહૂર્ત નહીં થાય, પણ દુશ્મનના ઘેર મોતનું માતમ થશે. માતમ થશે. 1000 વીઘા જમીન પર જેનું ચાલે છે રાજ, એનું નામ વનરાજ છે. કળિયુગની દેવી દશામાં. જય દશામાં, જય દશામાં, જય મા દશામાં, જય માવલડી, જય મા, જય મા, હે મા, હે મા. અરે બેટા, હે બેટા, કોણ છે બેટા? હે મા, આ નાના ફૂલ જેવા દીકરાને આમ કોણ તારા પાળે મૂકીને ગયું છે? આ કોનો દીકરો છે? અરે કોઈ છે? હે મા, આ તારા પાળે રમવા આવ્યો છે માં. ભુવાજી, હે ભુવાજી, હું દશામાં બોલું છું. ઘણી ખમામાં આદ્યશક્તિનું 10મું રૂપ મોરાગઢવાળી મોમાઈનું સ્વરૂપ કળિયુગની જાગતી જ્યોત દશામાં બોલું છું. હા માં, હા. હું તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું. આ દીકરો મારો છે. એના મા બાપ મારી ખૂબ જ ભક્તિ કરતા હતા. ઘણી ખમામાં આજે મારા દ્વારે મૂકી ગયા છે. આજથી આ મારો દીકરો છે, દશામાનો દીકરો છે, અને આજથી તારે એને ઉછેરવાનો છે. આ દીકરો મોટો થઈને ધરમપુર ગામના આંગણે મારું મોટું મંદિર બનાવશે. પણ આ વાત તું ગુપ્ત રાખજે. મારા અને તારા સિવાય કોઈ ના જાણે. આ મારો આદેશ છે. હું તારી સાથે જ છું. જય હો માવડી, જય હો. ધન્ય હો માં, ધન્ય હો. તારી લીલા તો અપરંપાર છે માં. આ તારો દીધેલો દીકરો હું એને ખૂબ જ લાડ કોડથી મોટો કરીશ માં. એની તમામ જવાબદારી આજથી મારી છે. જાનથી પણ વધારે સાચવીશ માં. હાલ બેટા, હાલ આપણા ઘરે હાલ માં. હાલ હાલ બેટા આપણા ઘરે. જય દશામાં, જય દશામાં, જય દશામાં. જય દશામાં, જય મા દશામાં, જય માતાજી, જય મા દશામાં, જય દશામાં, જય દશામાં.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. હે માં, આજ તારો દીધેલો દીકરો 20 વર્ષનો થઈ ગયો છે માં. પણ હે માં, આજ મારે તને એક ફરિયાદ કરવી છે. હું આ તારો દીધેલો દીકરો એટલો બધો દયાળુ છે કે માં પોતાની તો પરવા જ નથી કરતો. કોઈનું દુઃખ જોયું નથી કે બસ દોડવા જ માંડે છે. બસ એને ચિંતા નથી તો એક આ બુઢા બાપની. હવે તો તું જ સમજાવ માવલડી, એને સમજાવ કે તારો બાપ પણ તારી રાહ જુએ છે, ચિંતા કરે છે. હે માવડી, રક્ષા કરજે. દાય દાતામાં ભવાદી મારો ભાઈબંધ છે ગલે. એ તારા આ ભાઈબંધનો ટાંટિયો ક્યાં ઘરમાં ટકે જ છે. કરતો હશે ગામની પંચાયત ક્યાંક. તમે શું બોલો છો? તમે મારા ભાઈબંધને ઓળખતા નથી. મારો ભાઈબંધ જિગ્નેશ આમ આવતો હોય તો એમ થાય કે પવનનું વાવાઝોડું આવે છે. મારા ભાઈબંધનો દશામાનો દીકરાનો પગ પલે એટલે ધરતી તુજે. મારા ભાઈબંધનો દશામાં એવી તકતી હાલી છે એ એકલો 10 ને કાપી છે. મારા ભાઈબંધ દશામાનો દીકરા જિગ્નેશના મુખનું તેજ દશામાના મુખના તેજ જેવું છે. એવો મારો ભાઈબંધ છે દશામાનો દીકરો. તમે એની વાતે ચિંતા કરો છો. અલા રાજ્યા, આ ગામની છોડીઓમાં નવું પંખી કોણ છે? વનરાજસિંહ બાપુ, આ તો આપણા ગામનો એન્ટિક પીસ છે. અરે એન્ટિક હોય કે વેન્ટિક, આપણે તો એનું રૂપ અને એનો ઢાળ એના કદરદાન છીએ ભાઈ. સાચી વાત. હા બાપુ, સાચી વાત. એ છોડી, થોડા ગોરા તો આવો, ઓળખાણ તો કરતા જાઓ. એ છોડી, ધ્યાન રાખીને બોલજે. એ ગીતા, ગામ હોય ત્યાં કૂતરા તો બસતા જ હોય. એ છોરી, તું મોઢું સંભાળીને વાત કર. તું વનરાજસિંહ બાપુને ઓળખતી નથી. અરે બોલવા દે રાજ્યા, એને બોલવા દે. એમ પણ આવી તીખી મરચા જેવી છોકરીઓ તો એ મીઠી લાગે. લાગે છે તારા ઘરમાં માં બેન નથી. છે ને, બંને માય છે ને બેને છે, પણ તારા જેવી કોઈ નથી. હે હાલ, એ છોડી, તારી આ હિંમત? હે છોડ મને. છોડી દે. એ નરાધમ, છોડી દે આ છોકરીનો હાથ. એ ભગતડા, તું તારા રસ્તે જા. મારા રસ્તામાં આવીશ ને તો મજા નહીં આવે. અરે રસ્તો તો તું ભૂલ્યો છે. આ રસ્તે છોકરીને હેરાન કરે છે. એ હીરો, બહુ હીરોગીરી ચડી છે. ચડી હોય ને તો ઘેર રાખજે, મને ના બતાવ. અહીંયા આવ્યો ને તો ભારે પડી જશે. તું ભારે પડીશ? એ છોકરીઓ, તમે વડલા નીચે જાઓ. લાગે છે આ લોકોને સબક તો શીખવાડવો પડશે. એમ સાંભળ્યું છોકરાઓ? અરે આ આપણને જતો રે જીવ વાલો હતો, જીવ તો નહીં.
વનરાજસિંહ જીવતો નહીં મૂકે. યાદ રાખજે, આ વનરાજ પર હાથ ઉપાડ્યો છે તે તું જીવતો નહીં છોડું. અરે તારા તે થાય કર લેજે. નહીં છોડું તને. અરે લો આ તમારી થાળી. સારું થયું તમે આવી ગયા, નહીં તો આ નરથમો. અરે આ ગામમાં દશામાની મેર છે, આ નરાધમોનું કઈ ના આવે. તમને તો વાગ્યું છે? અરે આવું તો વાગ્યા કરે, તમે ચિંતા ના કરો. તમે તમારા ઘેર જાઓ, હવે તમને કોઈ રોકી નહીં શકે. બોલતું કેમ નથી? આ ધરમપુરમાં એવું કોણ છે જેની માએ સવાસે સૂંઢ ખાધી હોય, જેને પાંચા મુખીના ભાઈ વનરાજ પર હાથ ઉપાડ્યો છે? એક વાર નામ આપો, એ નાલાયકને હું જીવતો નહીં છોડું. બસ મોટા ભાઈ બસ, આખી જિંદગી તમે શાંતિ રાખો કહીને મારી પથારી ફેરવી નાખો. અરે આ વનરાજના સ્વરાજની વાત છે, સન્માનની વાત છે. એણે મારી આબરૂ પર ઘા કર્યો. બસ મોટા ભાઈ, હવે એક પણ ઘડી વિચારતા નહીં. હવે આ ધરમપુર ગામમાં કાં તો એ જીવશે અને કાં વનરાજ જીવશે. બાપુજી, બાપુજી, ખબર છે તું આવી ગયો છે. હજુય મોડા આવું હતું ને? તને ક્યાં પડી છે તારા બુઢા બાપની કે તારી રાહ જોઈને ઘરે બેઠો છે? પણ બાપુજી તમે મારી વાત તો સાંભળો. અલે આ શું વગાડીને આવ્યો છે? કોની હારું ઝઘડા કર્યા છે? કેટલું વાગ્યું તને? ક્યાં વાગ્યું છે બીજું બતાવ. અરે બાપુજી કઈ થયું નથી મને. અરે શું કઈ નથી થયું? આ કેટલું બધું વાગ્યું છે તને? બાપુ આપણા ગામની અંદર મારી નજર સામે કોઈ છોકરીની છેડતી કરે હું જોઈ રહ્યો. હા, તે તો ઠેકો લઈ રાખ્યો છે ને આખા ગામની એ પંચાયત કરવાનું. બાપુ હું કોઈનું ખોટું જોઈ શકતો નથી અને કોઈનું ખોટું સાંભળતો નથી. તારી વાત હાવ સાચી છે બેટા. હા, પણ તારા બાપની એ ચિંતા કર. મને તારી કેટલી ફિકર થાય છે. બાપુ માં દશામાની આપણા ઉપર દયા છે અને માં દશામાં બેઠા છે. સાચી વાત છે બેટા, હાવ સાચી વાત છે તારી. માની ખૂબ કૃપા છે આપણે. લે હાલ હવે રોટલા ટાઢા થાય છે. હાલો બાપુ, હાલ જમી લઈએ. શું બનાવ્યું છે બાપુ આજે?
હે માતાજી હાલું કરજો, મારો ધંધો હાલો ચલાવજો, બધાના તાલના પંથર પાડજો, બધાને પંથર પાડજો, બધાને ભલા કે કરજો એટલે મારો ધંધો હાલો ચાલે. હે માતાજી હાલું કરજો, મારો ધંધો હાલો ચલાવજો. હે મા તાપ બહુ પડે, બધાને પંથર પડે, બધાને ફૂટે, એ મારો ધંધો હાલો ચાલે, મારો ધંધો હાલો ચાલે. એ મારો ધંધો હાલો ચાલે, બહુ પૈસા કમાવો, મારા ભાઈબંધને મદદ કરું, દશામાનું મંદિર બનાવું. જય માતાજી. હે મારા મતીન તું બધાને હાલી હવા પોલ દે, હાલી હવા ભલ દે. એ ભાઈ તું કદી બગાડતું નહીં હો, કદી બગાડતું નહીં તું મતે. મારા લાની તા દે, લાની મારી લાની, મારા લાનીની પૂજા કરવાની, મારા લાની રોજ પૂજા કરવાની, તાપ કરવાની, એના હાલી રાખવાની. લાની તાલે કોઈ પંતલ નહીં પડવાનું હો, તાલે મને 42 ગામમાં આંટો મારવાનો, આપણે તો ગામમાં વત પાલવાનો. અલ્યા હારું પંચર ક્યાંથી પડ્યું? જય મારી લાની હાલ કરી દે, જય માતાજી, જય માતાજી. મારા ભાઈબંધ આયો દીકલેન, મારા ભાઈબંધ આયો તો લાની, લાની દીકલેન પે આવી ગયા. અલ્યા પક્કા તું તો જબરી રાણી તૈયાર રાખે છે ભાઈ. પણ મારા પત્તા નાના છે, મારા તમારા જેમ તારા મોટા પગ છે એટલે ભાઈ ઉલંગ ફાલું માતા મારા નાની પર ફરવાનું. એ ભાઈબંધ હાથે કહો તમારે તો પંતર પડ્યું છે એટલે મારા ભાઈબંધ તને આયા છે, નકર તો આવતા નથી. અરે હોતું છે પક્કા, હવે કામકાજમાં સમય રહ્યો નથી ભાઈ. માતા માલો બધી તબલ પડે છે, પંતર પડ્યું એટલે આ તો કહું હું તો દીગાભાઈ નો દાન છું. હા મારી જાન, અરે બહુ વાતો ના કરીશ અને જટ પંચર બનાય. બનાવી દો બનાવી દો. હું હાથે કહું હું ભગવાન અગરબત્તી બોલો પૂજા કરતો કે બધાને પંચર પડે, બધાને બધા તો મારા ભાઈ બંને પંચર પડ્યું. આ સાયકલમાં હવા ઓછી થઈ ગઈ લાગે. એ મંગા તારી સાયકલ તો ફૂટ. એ હવા ભરી દે. આજે બધી ગામની નવલી બધાલો હવે દારૂ પી પીને હવે મારું માથું ખાતે. એ કહું છું હવા ભરી દે. એ હવા ભરી દે. આ કીધું ને એકદમ હવા નથી થા, નથી ભરવી. હવા નથી તો પંચરની દુકાન હું કામ કરી છે? હવા તો હોવી જ જોઈએ. લે નથી નથી હવા નથી, તું તો ચાલી લેવાનું લે. એ મારામાં હવા નહીં ભરવાની, સાયકલમાં હવા ભરવાની છે. સાયકલમાં ભરવાનો હવા નથી, ચાલે સાયકલ લે દે. હવા નથી તો પંપ તો હશે ને, પંપ લાવ. ના મેં પહેલા તો પંપ દાતે પર લેતા. તારું બેટું આ કેવું પડે હો. આપણી તો કોઈ ઇજ્જત આબરૂ નહીં કાંઈ, અમે તો આ ગામનું નાક છે, નાક. એક કામ કર, જાતે પંપ લઈ લે. એવું જ કરવું પડશે. પંપ ક્યાં છે? એ જલ્દી આ મોડું થાય છે. ભર જલ્દી ભર. એ તો બુમાળા પર ભરું તો શાંતિ રાખ. ફટાફટ ભરું છું. ભરવો તો તું થયું તું કર્યું. બટાકો થયો. મને એનો માર્યો, આ સાયકલ મારી, પંપ મારો અને આ ફટાકો છે નો માર્યો મને. તાળી સાયકલ નહીં, તાળી સાયકલ તો હાલે છે. મારી સાયકલમાં હવા ભલી ભલા તો કર્યો, તાળી સાયકલ તો હાલે. મને માર્યો તો ભલે માર્યો, પણ આ મારા ભાઈબંધ મંગાને નહીં માર. તારા ભાઈબંધ વાળી અરે હા ભાઈ, આ મેં લાભો ખાધો તું ગામમાં કોઈને કે નહીં ને એટલે. નિકલ નિકલ તાલે મારી નિકલ. ગામ વાળી બધું કહેતા હતા નિકલ. મારી સાયકલ માં કહેતા નિકલ. સાયકલ લેવા ના આવતી. નિકલ જે સાયકલ મારી હતી. લે મારી સાયકલ લે તો મારી સાયકલ ભણા કે લે મારી સાયકલ ભણા કે મારી સાયકલ ભણા કે પેલા એ મારું પંચર કરીને તમારે ઘેર આવું હો. એ પક્કા આ પંચરના પૈસા પૈસાની વાત કરો તો હું તમારો દીધેલ દાન, તું દીધાનો દીધેલ દાન પૈસા ના લો ભલ્યો. દે દતામાં આવજો.
મલ્યપતિ આલુ આ તેવું કહેવાય હું ભગવાનને અગરબત્તી કરું બધાને ભડાકા થાય બધાને પંતર પડે મારી તાકાને ભડાકો થાય એવા તેવા ગામના લોકો છે વધારે પડતું દારૂ પીવાથી આખા શરીરમાં ઝેર ફેલાઈ ગયું છે. લીવર અને કિડની ખરાબ થઈ ગયા છે. હે ભગવાન આ શું થવા બેઠું છે હું એમને ના પાડતી હતી કે હવે દારૂ ના પીશો. જો બેન, હવે રડવાથી કાંઈ નહીં થાય. જે થવાનું હતું તે થઈ ગયું. હે ભગવાન અમારું શું થશે? જુઓ બેન, આમ તો મેં દવા આપી દીધી છે, પણ હવે તો કોઈ શક્તિ જ એને બચાવી શકે છે. ચાલો બેન, હું રજા લઉં છું. જય માતાજી. એ માં દશામાં મારો ચૂડીનો ચાંદલો અમર રાખજે. એ માં દશામાં આ ઘરવાળાને સાફ કરી નાખજે. માં હું ના પાડતી હતી કે તમે દારૂ ના પીશો, મારું તમે માન્યા જ નહીં અને દારૂ પી જ કરો. એ માં દશામાં મારી વારે આવો, મારા ધણીને કંઈક સારું થાય એવું કરો. એ ભગવાન, એ માતા, એ માં દશામાં, એ માં. કાકા. જિગ્નેશભાઈ, અરે જિગ્નેશભાઈ, ગજબ થઈ ગયો. શું થયું? આપણા પેલા મંગાભાઈ ને દારૂ પીવા તે દારૂ પીને એમના આખા શરીરમાં જેલ ફેલાઈ ગયું અને ડોક્ટર એમના ઘેર જશે. લીવર ને કિડની બધું ખરાબ થઈ ગયું. આ દારૂ છે ને મુખીનો ભાઈ વનરાજ નહીં, એના આડાનો પીતા હતા. એ બહુ ખરાબ દારૂ વેચે છે વનરાજ. કાકા, એ બધાના અડ્ડા તો હું જ બંધ કરાવીશ. એ બધાનું મારે કંઈ કરવું જ પડશે. હા, કંઈક કરવું જ પડશે હવે. હાલ હું જઉં છું. હા, જય દશામાં. જય દશામાં. આ મારવા વાળી ને તારવા વાળી તો માં દેવી દશામાં છે. હું તો તમારા જેમ કાળા માથાનો માનવી છું. તારે અરજી કરવી હોય તો માં દેવી દશામાં ને કર, એ હવ હારાવાના કરી દેશે. એના પાળે થોડો પાથરના કોઈ આજ સુધી ખાલી નથી ગયું. માં એ મોરાગઢ વાળી મીનાવાળા ધામ વાળી કળિયુગની માં દેવી દશામાં છે. આ હજરા હજુર આ દેવી દશામાં બિરાજમાન છે. માં તારે જે અરજી કરવી હોય તે માના પાળે તારો પાલવ પાથરીને કર. આ તો દુખિયાની તારણહાર દુખિયાની દેવી દશામાં જ છે બેન. એ માં, હું તો દુખિયાની છું અને મારા બાપુ જો અને મારા ધણીને સાજા કરો. એ માં, મારી વારે આવો. એ માં દશામાં. હે માં દશામાં, જય માં દશામાં. હે માં દશામાં, તું તો મારનારી તારનારી હવની દેવી માં, કળિયુગની દેવી માં. આજે આ દીકરી તારા પાળે આવી છે ને માં, એની રક્ષા કરજે માં, રક્ષા કરજે. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં. બાપુજી, જય દશામાં. જય દશામાં. બાપુ, સાચું કહું, આ લાતોના ભૂત વાતોથી નહીં માને. એમને પાડતો ભણાવ પડશે. તારી વાત હાવ સાચી છે દીકરા. આપણે રહ્યા નાના માણસ, આપણને આ ઝઘડા ન પોસાય. નહીતર હું એ જાણું છું કે જે જગ્યા ઉપર આપણે દેવી દશામાનું મંદિર બનાવવાનું હતું એ જગ્યા ઉપર આ દારૂના અડ્ડા થોડા ચાલતા હશે. દશામાનું મંદિર? હા દીકરા, વર્ષોથી આ ધરમપુરના ગામ લોકોની ઈચ્છા હતી દેવી દશામાનું મંદિર આ ગોચર જમીન ઉપર બને, પણ આ વાઘના મુખમાં હાથ નાખે. બાપુ, આ તો હળહળતું અપમાન કહેવાય. તમે ચિંતા ના કરો, ગામવાળા સાથે રહીને આ બધા અડ્ડા બંધ કરાવી દઈશ.
જય દશામાં. જય દશામાં. હે માવડી, તારા દીકરાની રક્ષા કરજે. જોને દીદી. અલી ગીતા, પેલો જિગ્નેશ પેલા ભુવાજીનો દીકરો જ છે ને? હા છે તો જિગ્નેશભાઈ, પણ આવી તો એને ભૂલી નથી રાખી. હા, ભૂલી તો નથી, પણ લાગે છે હવે ભૂલવો પડશે. જોને તેદી તો ડાઈ વાતો કરતો હતો અને જાય છે તો દારૂના અડ્ડા પર. આજકાલના છોકરાઓ તો સાવ મોટી મોટી વાતો અને અંદર પોલમ પોલ. જિગ્નેશભાઈ અને દારૂ ક્યારેય ના હોય. ચાલ, આજે તો ખાતરી જ કરવી છે કે હીર છે કે કથિર. ચાલ. આપણે બધા ત્યાં વિનંતી કરવા જઈએ છીએ. કોઈએ પણ ત્યાં જઈને કોઈ પણ જાતની માથાકૂટ કરવાની નથી. એમાં જ બધાનું હિત છે. પણ બાપુજી, હા, જો તમારું અપમાન થયું તો હું નહીં ચાલવી દઉં. તું ધીરજ રાખ. હવે આપણે રહ્યા દશામાના ભગત, એમાં ભગતોને માન શું ને અપમાન શું? આ ભાઈબાન તમારું મગજ થોડું ગલન ને વાતે વાતે થયા આવે એટલે બાપુજી કહેતે. અલ્યા પક્કા, હું કઈ એવો ગાંડો નથી કે વાત વાતમાં ઝઘડો કરીશ. પણ બેટા ધીરજ રાખ, ધીરજ રાખજો ભાઈઓ. હા હા, ચાલો. હા. જય દશામાં. તમે કોણ છો? કેમ આવ્યા છો અહીંયા? મને નથી ઓળખતો ભાઈ? ઓહો, ફુવાજી તમે અહીં ક્યાંથી? ફુવાજી તમે અહીં ક્યાંથી? લો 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 લો. છી છી છી. લો ભુવાજી તમે. લો ભુવાજી ભાઈ, આ બધું દૂર રાખ. આ બધું અમને ન હોય. હું તો માતાજીનો ભગત છું. તો શું ભગત ના પીએ? તો શું ભગત ના બહુ મજા આવે. પીઓ પીઓ, બહુ મજા આવે. ના પકડ, ચલાય આજે નીકળ. તું તારા વંદનાને કહી દે રે, તારા રાજના દાડા પૂરા થયા. આ દશામાનો દીકરો જિગ્નેશ આવી ગયો છે. બધું તોડી નાખ, બધું તોડી નાખ. ડબ્બુ ડબ્બુ બાપુજીને વાગી દઉં. આ તો બંધ હાલું કર્યું, બધું તોડી નાખ્યું. હવે દારૂ નહીં બનાવે. કાકા કેમ છે તમને? સારું છે બેટા. જિગ્નેશ ક્યાં છે? અરે બાપુજી, હું અહીંયા જ છું, તમે ચિંતા ના કરો. અરે બેટા, આ કોની દીકરી છે? કાકા, આ જાનુ છે, મારા કાકાની દીકરી. ઓહો, પેલા કાળુ બાપુની દીકરી હે ને? મારા કાકા કાકી ગુજરી ગયા એટલે મામાને ત્યાં ભણતી, ભણતર પત્યું એટલે અત્યારે અહીંયા અમારે ત્યાં આવી ગઈ છે. ઘણું સારું બેટા, ઘણું સારું. જય માતાજી. બહુ સારું બેટા, બહુ. અરે હા જિગ્નેશભાઈ, મારે તો ગાય દોવા જવાનું છે. હું જાઉં છું ઘરે. અને જાનુ તું થોડી વાર અહીં જ રોકાજે. તો જિગ્નેશભાઈ તને સાંજે મૂકી જા. હું જાઉં છું. ભલે ભલે. જય દશામાં. સાચવીને જજો હો બેટા. કાકા, તમે આરામ કરો, હું મંદિર સાફ કરી આવું. ભલે બેટા, જેવી તારી ઈચ્છા. જિગ્નેશભાઈ, હવે મને ખબર પડી
તે મારો ભાઈબંધ મારી પંતાની દુકાને તાપ નતો આવ્યો. કાલે થોકલી આવી એટલે ભાઈબંધને ભૂલી જવાનો. અરે તમે ખોટું ના લગાડતા. આ બિચારો બહુ ભોળો માણસ છે. એ બિચારો સાચું જ કહે છે. જ્યારથી હું અહીંયા આવી છું ત્યારથી મારી સામું જોયા કરું છું. જાણે છોકરી ભાડી છે. ના ના, એમ તો મારા ભાઈબંધને બહુ છોકરી જોઈ છે, પણ હજી સુધી તમારા જેવી નહીં જોઈ એટલે. બસ લ્યા, બહુ વખાણ ના કર, નહીતર આ બહુ ભાવ ખાશે. અરે જાનુ બેટા, તું હજી અહીંયા જ છે? હજી ગઈ નથી? ઓલી ગીતા તારી રાહ જોતી હશે. અરે એ જિગ્નેશ. હા બાપુ. ઓલી જાનુને ઘરે મૂક્યો બેટા. અંધારું થવા આવી છે, ઘણું મોડું થઈ ગયું છે. જા ફટાફટ અને જલ્દી પાછો આવજે, હું તારી રાહ જોઉં છું. અરે હાલ ગયો બાપુ. જય મા દશા. અરે હા હા બાપુ. હાલો. બરાબર બેસી ગયા ને? ગયે બાપુજી, મારા ભાઈબંધનું મન ધીરે ધીરે પેલી થોકલી બાજુ ખેંચાય છે. ખરેખર બેટા? ખરેખર બાપુજી, એટલે તો મારો ભાઈ પણ મારી દુકાને ના આવ્યું, મારે આજે અહીંયા આવવું પડ્યું. જોતા નહીં મારા બહેનો કેવું પ્રેમથી વાતો કરો છો, મરકાતો હે. અને હાથે કહો, આ બંનેની જોડી ધમાની. પક્કા બેટા, જેવી મા દશામાની ઈચ્છા. દશામાની દયા થાય તો બેની જોડી જામે. જય દશા. ના અત્યારે નહીં, પછી કોઈ દિવસ આવીશ. અત્યારે બાપુજી વાટ જોવે છે. આવજે. આવજો. ચલ ને હવે, જાને હવે, ચલ હવે. બનરાજ બાપુ, આ એ જ જિગ્નેશ છે જેને આપણા દારૂના અડ્ડા બંધ કરાવ્યા હતા. હા, હું એ જિગ્નેશ છું. હજી તો દારૂના અડ્ડા તોડ્યા છે. તમે સુધરી જજો. આપણને તોડી નાખવાની વાત કરે છે. લાગે છે અને ખબર નથી કે વનરાજ નામ છે મારું. ચાલ માલિક, આખા ગામમાં જેમ રાજ ચાલે એ આ વનરાજ.
જિગ્નેશભાઈનું બાઈક લાગે પણ જિગ્નેશભાઈ ક્યાં? હા હા અરે જિગ્નેશભાઈ ભાઈ શું થયું જિગ્નેશભાઈ શું થયું ભાઈ? ચાલો હું તમને ઘરે લઈ જાઉં. ચાલો જિગ્નેશભાઈ ચાલો ઉભા થાવ હું તમને ઘરે લઈ જાઉં. ચાલો હે માં, હે માવડી, આ તે શું ધાર્યું છે? અરે આખી જિંદગી મેં તારી સેવા સિવાય બીજું કાંઈ કર્યું નથી, અને આ તારો દીધેલો દીકરો એ તો તારા માર્ગે હાલીને આ જગતની સેવા કરવા નીકળ્યો તો માં. પણ એક વાત તું એ સાંભળી લેજે માં, કે આ તારો દીધેલો દીકરો એને આ જગત દશામાનો દીકરો કહે છે, દીકરો. પણ માં આને કાંઈ થઈ ગયું ને તો તારી લાજ જાહે માં, તારી લાજ જાહે. હે મા દશામાં, તું તો જાણે છે મારા મનથી મારા મનનું માણીઘર માન્યો છે, અને જ્યારથી સમજણી થઈ છું ત્યારથી તારી ભક્તિ કરી છે. આજે હું જોઉં છું પાપીઓના પાપ જીતે છે કે મારી ભક્તિ. હે મા, આ તો તારો દીકરો છે, આને માર તોય તું અને તાર તોય તું.
માતાજી આપણી લાજ રાખે. જય દશામાં, જય દશામાં. જય દશામાં. હે માં, તારી લીલા અપરંપાર છે માં. તે મારા દીકરાને સાજો કરી દીધો. હે માં, તારો લાખ લાખ ઉપકાર છે માં. બેટા, તું જ્યાં સુધી સાજો ના થાય ત્યાં સુધીની મેં એક ટેક લીધી હતી કે હું પાણી નહીં પીવું. તું સાજો થઈ ગયો છે માની દયાથી. હવે હું મીનાવાડા માના દર્શન કરવા જાઉં છું. તમે બધા આનું ધ્યાન રાખજો. મારા દીકરા જિગ્નેશનું ધ્યાન રાખજો. જય દશામાં, જય દશામાં, જય દશામાં. જય દશામાં. માડી મારી માડી માડી મારી માડી માડી મારી હા માડી માડી મારી માડી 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 દશા માડી એ મોરાના ડુંગરે રમતા બાળે માડી માડી મારી માડી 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 મારી દશા માડી હે મોરાના ડુંગરે રમતા ભાળી હે મોમાય માડી મારી દશા માડી મોમાય માડી મારી દશા માડી મીનાવાડા વાળી એ મોરાના ડુંગરે મોમાય માડી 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 મારી માડી માડી મારી માડી માડી મારી દશા માડી એવા મોરાના ડુંગરે રમતા ભાળી એ મોરાના ડુંગરે રમતા બાળી મહોર નદીએ ઉતર્યા શારદા બાન મળ્યા હો મોરા તે ગળતી આવ્યા મીનાવાડામાં ઉતર્યા મહોર નદીએ ઉતર્યા શારદા બાન મળ્યા માડી માડી મારી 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 દશા માડી એવા ભક્તોની રાખતી લીલી વાડી એ માડી માડી મારી માડી માડી મારી માડી માડી મારી દશા માડી એ મોરાના ડુંગરે રમતા બાળી એવા મોરાના ડુંગરે રમતા ભાળી પગલે આવ્યા કળજુગમાં પરતા પૂર્યા દસે દિશારે જાગતી બેઠી છે દશા માવડી હે કુમકુમ પગલે આવ્યા કળજુગમાં પરતા પૂર્યા દસે દિશારે જાગતી બેઠી છે દશા માવડી માડી માડી મારી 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 માડી મારી દશા માડી
મારી માડી માડી મારી માડી માડી મારી દશા માડી એ મોરાના ડુંગરે રમતા બાળી હે મોરાના ડુંગરે રમતા ભાળી હે મીનાવાડામાં રમતી બાળી આ ઓલો ભગતડો આપણા વિરુદ્ધ આખા ગામને ભેગું કરીને બેઠો છે. હા બરબાદ એમને સભાઓ જેટલી ભરવી હોય એટલી. એ છોકરા એક વાત કાન ખોલીને સાંભળી લે. અત્યાર સુધી તો તારા ટાંટિયા તોડ્યા છે. હજી જો સુધરવાનું નામ નથી લીધું ને તો અહીંયા તારા નામનો માતમ થશે. માતમ. અરે માતમ તો તારું થશે તારું. મુખી તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. પાપનો ગળો, મુખીના પાપનો ગળો. અરે તારો દાડો ભરાઈ ગયો છોરા. બહુ ઓછું આવે છે પણ એક વાત યાદ રાખ. અરે મકોડો મરવાનું થાય ત્યારે તેને પાંખો આવે છે. અરે માં દશામાં તો દર રાખ. હે જીગા આ તારી દશામાં અમારું કઈ નહીં બગાડી શકે. અરે આ પથ્થરની મૂર્તિ અમારું શું બગાડી લેવાની છે? આજથી ગોથી આ ગામ વાળાઓ ડરે, આ મુખી નહીં. અને યાદ રાખ આજથી 16મા દિવસે એ ગોચરની જમીન પર તારી દશામાનું મંદિર નહીં પણ આ મુખીની ફેક્ટરીનું મુહૂર્ત થશે. હા હા તો લે મુખી આ દશામાનો વેણ છે. હા મોટા ભાઈ સોળ જ છે. અરે છોડ આ બધું. આજથી 16મા દિવસે ફેક્ટરી નહીં પણ ગૌચર જમીનો માં દશામાનું મંદિર બનશે. અરે જા જા આ હોડ દાણાથી તો એક હારો રોટલો ના બને. મંદિર હું બનાવીશ? હજી એક કહું છું ચેતી લેજે. ને ગામ વાળા બધા જ ચેતી જાજો. કાન ખોલીને સાંભળી લેજો. એ ગૌચરની જમીન પર આ દશામાનું મંદિર બનાવવા માટે આ ભુવાનેગા ચીકલાને જે કોઈએ મદદ કરી એની તો ખેર નથી. માથા ઉતરાવી લેશે એક એક ના. જા જા યાદ રાખજે માથા ઉતારી લઈશ. બાપુ આ મુખીના પાપના અત્યાચારને હું જળા મૂળમાંથી ઉખેડી નાખીશ. ધીરજ રાખ બેટા. આ કાળમુખા મુખીનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. મને એમ લાગે છે કે આ દશામાનું મંદિર બનાવવાનું સપનું જે આ ધરમપુર ગામે જોયું છે ને એ હવે પૂરું થયું. હા બુવાજી તમારી વાત સાચી છે. આખું ગામ તમારી સાથે છે. હા હા અમે તમારી સાથે છીએ. અમે તમારી તાતે બોલો દશામાની બોલો દશામાની જય. આજે રામપુર ગામ જવાનો છું. ત્યાં સીમમાં ઓલી જમીન છે ને ઈ જોવા હાટો. ખેર થાય તો દસ્તાવેજ કરીને જ આવીશ. થઈ જ જાય. વાત આપણી માને તો ઠીક છે, નહીં તો આવડો છરો ગળે મેલું એટલે બધું માની લે. તારી પર એટલું તો ભરોસો સહેજ વનરાજ. પેલા દશામાના ભગતના ગામ એક દીકરો છે ને એ બધાની હાવી થઈ ગયો છે. આખું ગામ ભેગું કર્યું છે ને પણ એ જમીન ઉપર દશામાનું મંદિર બનાવવાની ચર્ચા કરી રહ્યો છે. નહીં સુધરે ઈ ભગતડો કોઈ દી નહીં સુધરે. પણ થાય હું આમ હાથ ઉપર હાથ રાખીને નહીં બેહી રહેવાય ને. હે કોની માય હવા હેર ઊંડ ખાધી છે કે આપણે મરચી ના
પણ વાંક આપણો જ છે. પણ ઈ હાપોલિયાને જીવતો નહોતો મૂકવાનો. આજ આપણી સામે થયો છે, ઓલાદી ઓલી છોડી હાટું, અને આજે આ દારૂનો અડ્ડો તોડ્યો. આજ આપણી સામે થયો છે. મારી તો હું એને અપઘડી નાખું, પણ અટાણે આખા ગામનો સવાલ છે. જેણે ઝાલરી જો વાગી રે હો માં, ઝેણી ઝેણી ઝાલરીઓ વાગી રે હો મારે દશા મારમાં વાર આવી જા રે હો માં, હે મારી દશામાં રમવા આવી જા રે હો માં, હે મારી સૈયરો સાથે રમતી રે હો માં, રૂમ ઝુમ આવે રમતી ઘૂમતી રે હો માં, જેણે જેણે ઝાલરી જો વાગી રે હો માં, ઝેણી ઝેણી ઝાલરીઓ વાગી રે હો મારી દશા મારમાં વાર આવી રે હો મામા મામા, હે મારી દશામાં રમવા આવી રે હો દબકારે માડી ધરણી ધ્રુજાવતી, દેવીઓ મળી હવ ગરબે ઘૂમતી. ઓ ઢોલ દબકાર માડી ધરણી ધ્રુજાવતી, દેવીઓ મળી હવ ગરબે ઘૂમતી. હે હે મારી દશામાં ગરબે ઘૂમતી રમતી રે રે હોરા, જણે જણે ઝાલરી રો વાગી રે હોરા, ઝેણી ઝેણી ઝાલરીઓ વાગી રે હો મારી દશામાં રમવા આવી રે હોરા, હે મારી દશામાં રમવા આવી રે હો તાળી પડે છે માની ત્રણ રે લોકમાં, ગરબે રમે માડી ચરોતર ચોકમાં. ઓ માં તાળી પડે છે માની ત્રણ રે લોકમાં, ગરબે ગુમે માડી ચરોતર ચોકમાં. હે હે માડી મોમય ગરબે ઘૂમતી રમતી રે હો માં, મોરા ગઢતી આવતી રમતી રે હો માં, જેણે જેણે ઝાલરીઓ વાગી રે હો માં, ઝેણી ઝેણી ઝાલરીઓ વાગી રે હો મારી દશામાં રમવા આવી રે હો માં, હે મારી દશામાં રમવા આવી રે હો
घूमती रे हो माँ, घूमती रे हो माँ। આ દશામાના ભગતડાનું કંઈક કરવું પડશે. નક્કી અને કોઈ દેવી શક્તિ સહાય કરી રહી છે. બાકી મારા વનરાજની આવે કોઈ શક્તિ ટકી ન શકે. ફિકર નહીં વનરાજ, આ દેવી શક્તિની સામે લડવા હાટું મેં મારી એક અસુરી શક્તિને શોધી કાઢી છે. શું વાત કરો છો? હા વનરાજ, અને એ આ પાંચામુખીનું હુકમનું છેલ્લું પાનું છે. એ છે બદરખા ગામના બુલેટ બાબા. બુલેટ બાબા? શું વાત કરો છો? તો બોલાવો પછી. બદરખા ગામે જવા પડી અને બુલેટ બાબાને જઈને કહો પાંચામુખી એમને યાદ કરે. જય મહાકાલ. જય મહાકાલ, જય મહાકાલ. અમારા ભાઈ વનરાજને કોઈ એવી શક્તિ પ્રદાન કરાવો કે જગતની કોઈ શક્તિ એનું વાળ પણ વાંકો ના કરી શકે. એની પાસે કોઈ દશામાની શક્તિ છે એવી કોઈ. બસ હવે તમારે કશું બોલવાની જરૂર નથી. તમારા મનમાં શું છે, તમારા આત્માની વાત મને ખબર છે. હું બુલેટ બાબા, બુલેટ બાબા એટલે હું તમારા આત્માની દરેક વસ્તુ જાણું છું. જય મહાકાલ, જય મહાકાલ. આ મારી આ 100 વર્ષની તપસ્યા છે. 100 વર્ષથી હું અઘોર જંગલની અંદર તપસ્યા કરીને મેં આ તલવાર મેળવી છે. તો એ આ તમારી કોઈ પણ માતાજી હશે, કોઈ પણ એની સામે માં દશામાં શું સદાય તમારી રક્ષા કરશે. લે વનરાજ, આ તલવાર તારી રક્ષા કરશે. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ. મોટા ભાઈ, હવે આપણને કોઈ નહીં રોકી શકે. હવે એ જિજ્ઞેશની કોઈ પણ શક્તિ, એ દશામાની શક્તિ હોય કે બીજી કોઈ પણ દેવી શક્તિ, હવે આ આપણી તાંત્રિક શક્તિ સામે નહીં ચાલી શકે. હવે જીત માત્ર આપણી થશે. આપણી. અરે સાંભળો ગામવાસીઓ, દશામાનું મંદિર બનાવવાનો સમય આવી ગયો છે. આજનું શુભ મુહૂર્ત ખુદ દશામાએ મને સપનામાં આવીને કહ્યું છે. જ્યારે દશામાં જ આપણી ભેળા હોય તો પછી બીક કોની હોય? આપણે બધા ભેળા મળીને ધામધૂમથી મંદિરનું ભૂમિપૂજન કરવાનું છે. બધા આવી ગયા ને? બોલો દશામાત કી જય. બોલો દશામાત કી જય. બોલો દશામાત કી જય. જય દાતામાં, જય દાતામાં. એ માં, અમને તકતી આલતી. જય જય દશામાં, જય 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 માં દશામાં. મારી લાજ રાખજે માં.
જય બોલો દશા માતની જય બોલો દશા માતની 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 જય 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 બોલો દશા માતની દશા માત કી અરે આ જમીન આપણી છે. આ જમીનમાં દશામાનું મંદિર બનાવવાનું છે. બરાબર આપણે લાવ ભૂમિ શિવમ. પૂજન અહીં જ કરવાનું છે. લોપો માની ધજા લોપો. બોલો દશા માતની બોલો દશા માતની જય. અરે તમે બે બહેનો આવીને દશામાનું ભૂમિ પૂજન કરો. આવ આવ બેઠો બેઠો. હા હિમા ફલમાં ક ફૂલ જય દશા અબીર કંકોઈને ગલાલ બધા થાતા થાતો. બોલો દશા માની જય જય. દશામાં હા એમ હતા. હા મૂકો. જય દશામાં બોલો દશા માની જય. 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 નારિયેલ લા બોલો નારિયેલ. દશામાત કી જય. બોલો દશામાત કી જય બોલો દશામાત કી દશા માની જય. દશા માની જય. જય. જય લો દિગ્નેશભાઈ તમારા હાથે મુલત કરો. બોલો દશા માની જય. ત્યાં જ ઉભો રહેજે જીગા, બાકી આજે જીવથી મારી નાખીશ. ના પાડી દી ને તને કે આ જમીન ઉપર પગ ના મૂકતો, નહીં તો જીવથી મારી નાખીશ. અરે છેટો રેજે વનરાજ, આજે જીગાનો રંગ કંઈક અલગ છે. અરે જા જા. અને આ જગ્યા પર માં દશામાનું મંદિર બનાવવાનું ભૂમિ પૂજન થઈને જ રહેશે. જો જીવ વાલો હોય ને તો હજુ અહીંથી જતો રહે. અરે દશામાનું મંદિર આજે બનીને રહેશે. તો પછી તમારા લોકોની કબર પણ અહીંયા ખોદાઈને જ રહેશે. અરે દશામાનું મંદિર આજે બનીને રહેશે. આજે બનીને રહેશે. ના ના મને તો અહીં બનીને લેતે. તમ તું તો લઈ લાય તા એક તામ તલો તમે બધા બધું થાલમાં આવી જાઓ. આ નાના તમો માટે દિગ્નેશભાઈ એકલા કાપી તે. તમે ચિંતા નહીં કરો, થાતે હું તું. ચલો ચલો બધા બધું અવતારો અવતારો. આવી જાઓ તમે, આવી જાઓ. હાલો હાલો ધોઈ લે. આવી જાઓ આવી જાઓ. મારો સાલાને જીવતો ના જવો જોઈએ. નમાલાઓ માર શું ખાવ છો? મારો એને.
કીધું તું ને જીવથી મારી પાંચો મુખી નામ છે મારું ને આ ગામમાં એ જ થાય જે હું સુધારું. જિગ્નેશ આખા ગામમાં જેનું રાજ એ છે આ વનરાજ. જિગ્નેશ જિગ્નેશ ઊભો થા જિગ્નેશ. જિગ્નેશભાઈ જય દશામાં અરે મંગાવ તારા દશામાની તલવાર. હાલો દશામાની તલવાર. એકો એકને એવા મારો કે તમારા આવતા જન્મ સુધી પણ તમારી પાસે ના આવે. હાલો દશામાની તલવાર. ગાડ તારા જિગ્નેશને ગાડ. જય દશામાં જય દશામાં. હું તને આજે તો જીવતો નહીં છોડું. મારો નહીં જિગ્નેશ, નહીં જીગા, નહીં, મને માફ કરી દે જીગા. માફ કરું તને, માફ કરી દે જીગા. નહીં, તને માફ કરું, નહીં, માફ કર દો તને, માફ કર દો. નહીં. મારો યા વનરાજ નામ છે મારું. ઓકે, પાંચમુખી નામ છે મારું. ગમે થાય જે દાદા. જય દશામાં. બોલો દશા માત કી જય. દશા માત કી જય.
પેલા દત્તા માતની જય. દહીંના મારા ભાઈબંધ આ બધા ગુંડાને મારી નાખ્યા. હવે દત્તામાનું મંદિર અહીં જ બનશે મસ્ત. પછી આપણે લો દર્શન કરવા આવવાનું, આરતી કરવાની, પછી ગરબા રમવાના. પેલા દત્તા માતની દશામાનો ગમણો દરબાર માનો જગમાં જય જયકાર ઉતારું આરતી રે દશામાની આરતી રે ઓ જગમગ દીવડાનો ઝબકાર વાગી ઝાલરના ઝણકાર ઉતારું આરતી રે દશામાની આરતી રે હે દશામાનો ગમણો દરબાર માનો જગમાં જય જયકાર ઉતારું આરતી રે દશામાની આરતી રે ઓ જગમગ દીવડાનો ઝબકાર વાગી ઝાલરનો ઝણકાર ઉતારું આરતી રે દશામાની આરતી રે હો ઢોલ નગારા ત્રંબાણું ને શંકરુડા સંભળાય છે દશામાના મંદિરિયામાં ભગતો ભેળા થાય છે હો ઢોલ નગારા ત્રંબાણું ને શંકરુડા સંભળાય છે દશામાના મંદિરિયામાં ભગતો ભેળા થાય હે છે ગુંજે નવખંડ એનો નાદ સુણ દશા માડી સાધુ તારું આરતી રે દશામાની આરતી રે હો દશામાનો ગમણો દરબાર માનો જગમાં જય જયકાર ઉતારું આરતી રે દશામાની આરતી રે તારું આરતી રે દશામાની આરતી રે હો ગુગળ દસાંગના ધૂપમાના મંદિરિયામાં થાય છે બતરી સારે ધૂપે માના મંદિરિયા મેં ગાય છે હો ગુગળ દસાંગના ધૂપમાના મંદિરિયામાં થાય છે બતરી સારે ધૂપે માના મંદિરિયા મેં ગાય છે હિમાણા મંદિરિયા સોહાય માથે ધજાયો લહેરાય ઉતારું આરતી રે દશામાની આરતી રે હો દશામાનો ગમણો દરબાર માનો જગમાં જય જયકાર ઉતારું આરતી રે દશામાની આરતી રે તારું આરતી રે દશામાની આરતી રે
સવારે આરતી ટાણે ભગતો બેડા થાય છે તાળીઓના તાલે માની આરતી રૂડી ગાય છે ઓ સાંજ સવારે આરતી ટાણે ભગતો બેડા થાય છે તાળીઓના તાલે માની આરતી રૂડી ગાય છે માનો મુખરુડું મલકાય ભાવી ભક્તો ગુણના ગાયો તારું આરતી રે દશામાની આરતી રે હે દશામાનો ગમણો દરબાર માનો જગમાં જય જયકાર ઉતારું આરતી રે દશામાની આરતી રે તારું આરતી રે દશામાની આરતી રે તારું આરતી રે દશામાની આરતી રે તારું આરતી રે દશામાની આરતી રે બોલીએ દશા માત કી જય માડી મારી માડી માડી મારી માડી માડી મારી હા માડી માડી મારી માડી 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 દશા માડી એ મોરાના ડુંગરે રમતા બાળે હે માડી માડી મારી માડી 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 મારી દશા માડી હે મોરાના ડુંગરે રમતા ભાડી હે મોમાય માડી મારી દશા માડી મોમાય માડી મારી દશા માડી મીના વાડા વાળી એ મોરાના ડુંગરે મોમાય માડી હા માડી માડી મારી માડી માડી મારી માડી માડી મારી દશા માડી એવા મોરાના ડુંગરે રમતા ભાળી એ મોરાના ડુંગરે રમતા બાળી મહોર નદીએ ઉતર્યા શારદા બાન મળ્યા હો મોરા તે ગડતી આવ્યા મીનાવાડામાં ઉતર્યા મહોર નદીએ ઉતર્યા શારદા બાન મળ્યા માડી માડી મારી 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 દશા માડી એવા ભક્તોની રાખતી લીલી વાડી એ માડી માડી મારી માડી માડી મારી માડી માડી મારી દશા માડી એ મોરાના ડુંગરે રમતા બાળી એવા મોરાના ડુંગરે રમતા ભાળી પગલે આવીરા કળજુગમાં પરતા પૂર્યા દસે દિશારે જાગતી
બેઠી છે દશા માવડી હે કુમકુમ પગલે આવ્યા કળજુગમાં પરચા પૂર્યા દસે દિશાને જાગતી બેઠી છે દશા માવડી માડી માડી મારી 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 દશા માડી એવા ચરુતર ચોકમાં રમતી ભાણી એ માડી માડી મારી માડી માડી મારી માડી માડી મારી દશા માડી એ મોરાના ડુંગરે રમતા બાળી હે મોરાના ડુંગરે રમતા ભાણી હે મીનાવાડામાં રમતી બાળી